हेलो स्टूडेंट्स, आज आप स्टैंडर्ड पांच में गणित में चैप्टर 10 जोवाना छे। दसमो अने सौमो भाग बराबर छे। अगाउ पण आपणे अपूर्णांकों ने ज्यारे शब्दों में लखवाना हता तो मैं तमने असाइनमेंट में पण लखीने बतावेलू छे कि छठो भाग एटले एकना छेद में छ, बीजो भाग एटले एकना छेद में बे। ज्यारे भागवाड़ू चेप्टर हतुं त्यारे मैं तमने शीखवाड़ेलू। तो अहींया दसमो भाग एटले एकना छेद में दस, अने सौमो भाग एटले एकना छेद में सौ, बराबर छे। तो आना विशे आपणे अभ्यास करवाना छे, बराबर छे। तो चालो जोईए। तमे उपयोगमां लीधेली सौथी नानी पेन्सिलनी लंबाई केटली छे? हवे जुओ, अहीं तमारे स्केल तमारी फूटपट्टीनी मददथी केवी रीते मापवानुं ते अहीं आपेलुं छे, बराबर छे। केवी रीते मेजर करवानुं ए वस्तु अहीं आपेलुं छे, ते हुं तमने अहीं समझावी दउं छुं। तो जुओ, धारो कि आ स्केलो एक छे, बराबर छे, अने अहीं छे बे। तो एक अने बे जे तमारी स्केल लो, स्केल ऊपर तमे जुओ एक अने बे वच्चे केटला कापा छे ए तमे गणो। अहींया तमने स्केल पण आपेली छे, जुओ 1 2 3 4, आ 5 6 7 8 ને 9, બરાબર આવું હશે। તો અહીંયા જુઓ, અહીંયા તમે જોશો તો કે આ એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ, ચાર ભાગ, પાંચ ભાગ, આ 6 7 8 9 અને 10, ટોટલ કેટલા ભાગ હોય છે? 10 ભાગ હોય છે, બરાબર। અહીંયા આવે છે દસમો ભાગ, એટલે એનો મતલબ તમારું આ જે કહેવાય ને એક અને બે, તમારે આને માપવું હોય તો કેટલું માપો? એકથી બેનું અંતર કેટલું? 1 સેન્ટીમીટર, બરાબર। એકથી બેનું અંતર કેટલું? 1 સેન્ટીમીટર કહેવાય એમાં, બરાબર છે। અને એની વચ્ચે કાપા કેટલા હોય છે? 10 કાપા હોય છે, યાદ રાખજો 10 કાપા હોય છે। અને એ જ રીતે તમારી પછી અહીંયા સ્કેલ આગળ જાય છે, બરાબર। પછી અહીંયા ફરીથી કાપા હોય છે તમારા 1 2 3 4 5 6 7 8 9, અને અહીંયા હોય છે તમારો 3। તો આ બંને વચ્ચે પણ આ 2 થી 3નું અંતર કેટલું? 1 સેન્ટીમીટર, અને આ બંને વચ્ચે કાપા કેટલા? કાપા 10 જ હોય, તમે કાઉન્ટ કરી જોજો, સ્કેલ લેજો અને એને જોજો કેટલા કાપ હોય છે, બરાબર। આ તો વસ્તુ હવે મેં તમને કહી દીધી, તો ચાલો જોઈએ। અહીંયા શું કહે છે? આ પેન્સિલ કેટલી લાંબી છે એ તમારે ખાલી અનુમાન કરવાનું છે કે 3 સેન્ટીમીટર લાંબી છે, કે આપણે અનુમાન કરીએ કે 3 સેન્ટીમીટર લાંબી। હવે એ અનુમાન આપણું કેટલું સાચું છે કેટલું ખોટું છે એ આપણે ચેક કરવાનું, તો ચાલો જોઈએ। આપણે જોઈ શકીએ છીએ કે મોટું અને સ્પષ્ટ દેખાય તે માટે અંજુએ લેન્સનો ઉપયોગ કર્યો, તે 3 સેન્ટીમીટર કરતાં વધુ લાંબી છે। તમે અહીંયા જોઈ શકો, મેં તમને હમણાં જ બતાવ્યું કે આ 3 અને 4 વચ્ચેનું અંતર કેટલું? 1 સેન્ટીમીટર, બરાબર। તો અહીંયા તમે જુઓ, પેન્સિલ હંમેશા માપવાનું કઈ 0થી માપવાનું। કોઈ પણ વસ્તુ તમે માપો તો સ્કેલથી, તમે સ્કેલનો જે 0 આંકડો હોય ત્યાંથી માપવાનું। તો તમે અહીંયા જોઈ શકો, અહીંયા 0 છે, તો 0થી અહીંયા જુઓ 3થી વધારે કાપા છે। હવે તમને ખબર, ટોટલ 10 ભાગ હોય, બરાબર, ટોટલ 9 કાપા હોય, 9 કાપા અને ટોટલ ભાગ કેટલા? 10 ભાગ હોય। તો તમે જુઓ પેન્સિલ કેટલામાં કાપે છે? તો જુઓ 1 2 3 4 5 અને 6, 3 સેન્ટીમીટર કરતાં પણ એ વધારે છે, અને 3 સેન્ટીમીટર કરતાં પણ એ કયા કાપે છે? 6ઠા કાપે છે, બરાબર। હવે અને લખવાનું કઈ રીતે? તો જુઓ અહીંયા આપેલું છે, અહીં 1 સેન્ટીમીટરના 10 સરખા ભાગ છે, આથી દરેક ભાગ એ સેન્ટીમીટરનો 10મો ભાગ છે। એ મેં તમને ચેપ્ટરના સ્ટાર્ટિંગમાં મેં તમને શીખવાડ્યું, 1 સેન્ટીમીટરના 10મા ભાગને શું કહેવાય? 1 મિલીમીટર। હવે આ વસ્તુ મેં તમને અહીંયા સમજાવું છું, જુઓ કે આ જે વસ્તુ છે અહીંયા, બરાબર, કે આ 1 અને આ 2, તો જુઓ 1 2
थ्री फोर आ फाइव सिक्स सेवन एट अने नाइन बराबर है। तो जुओ अहीं तमने भाग खबर है कितना भाग दस भाग पण जुओ अहीं शू कहे छे एक सेंटीमीटर दसमा भाग ने शू कहवाय एक मिली मीटर बराबर है। हूँ कीधु एक सेंटीमीटर दसमा भाग ने शू कहेवामां आवे छे एक मिलीमीटर कहेवामां आवे छे एटले एक सेंटीमीटर तमारो दसमो भाग होय बराबर है एने शू कहेवाय एक मिलीमीटर कहेवाय। हवे एक मिलीमीटर एटले एनो मतलब आ पण एक मिलीमीटर फरी अगेन एक मिलीमीटर अगेन एक मिलीमीटर बराबर एटले जे कापा बे कापा वच्चे एक मिलीमीटरनुं अंतर होय। धारो के अहींया जे छे आ बे कापा अहींया जे छे तो आ बे कापा वच्चे केटलुं एक मिलीमीटरनुं अंतर होय तो एवा तो केटला मिलीमीटर छे टोटल दस मिलीमीटर छे। जुओ एक बे त्रण चार पाँच छ सात आठ नौ ने दस एटले अहींया तमारुं सूत्र आवे कि एक सेंटीमीटर बराबर दस मिली मीटर। आ तमारुं अहींया सूत्र आवी गयुं कि एक सेंटीमीटर बराबर दस मिली मीटर बराबर। मिली सेंटीमीटर मोटो एकम अने कारण के मोटा कापा छे एटले आपणे सेंटीमीटर पण एमां पण नाना नाना कापा तमे जोया ने तो ए नाना नाना कापाने शुं कहेवाय मिली मीटर कहेवाय बराबर। एटले मिलीमीटर नानो एकम तो अहीं आ सूत्र कई रीते आयुं तो जुओ तमे एक सेंटीमीटर आ एक थी बेनुं अंतर केटलुं एक सेंटीमीटर ए तो मैं तमने कीधुं तो तेनी वच्चे अंतर केटलुं कापा केटला दस तो ए कापाने ए भागने तो आपणे शुं कहीए अहीं कहीए मिलीमीटर मिमी कहीए ने बराबर। तो अहीं एक सेंटीमीटर बराबर दस मिमी बराबर छे। एटले जुओ धारो कि तमने अहीं आवी वस्तु आपेली होय आ एक एक बे त्रण चार पाँच छ सात आठ नौ अने आ बे बराबर छे। हवे जुओ हवे तमने धारो कि आ छठ्ठा कापे आपेलू छे बराबर अहीं आपेलू छे तो वाँचवानुं कई रीते जुओ पहला कापाने कहेवाय वन मिलीमीटर बीजा कापाने कहेवाय टू एम एम त्रीजा कापाने कहेवाय थ्री एम एम ए रीते चौथा कापाने चार पांचमा कापाने पांच एम एम छठ्ठा कापाने छ एम एम सातमा कापाने सात एम एम बराबर। एटले अहीं जुओ अहीं तमे जोशो तो तमे अहीं जुओ अहीं मोटी करीने मैं तमने वस्तु बताऊँ छू जुओ कि अहीं जुओ त्रण तो छे बराबर त्रण लखवानुं कई रीते आ कयो छे छठ्ठो कापो छे बराबर। तो अहीं सुधीने तो त्रण सेंटीमीटर थई ज गया जीरो थी एक एक सेंटीमीटर एक थी बे बे सेंटीमीटर बे थी त्रण तो कि त्रण सेंटीमीटर तो अहीं थई गया पण त्रण करता पछी कयो कापे छठ्ठा कापे एटले छ एम एम मैं पहला ज कीधुं तमने पहला कापे होय अहीं होत तो कि एक एम एम अहीं होत बीजा कापे तो बे एम एम त्रीजा कापे होय तो त्रण एम एम चौथा कापे होय तो चार एम एम बराबर। पण जो तमारी पेन्सिल अहीं धारो कि अहीं चार सेंटीमीटर ऊपर तमारी पेन्सिल धारो कि आ कापे छे आ कापे छे तमारी पेन्सिल अहीं सुधी ना आवे छे बराबर। तो हवे मने कहो कि अहीं माप केटलुं आवे तो जुओ चार सेंटीमीटर तो छे तमारा तो कि चार सेंटीमीटर ने कापो गणो वन टू थ्री फोर फाइव सिक्स अने सेवन बराबर छे। कारण के बिलोड़ी काचनी आकृति छे तो तमने क्लियर नहीं खबर पड़े तो जुओ आ मोटो पांचमो नौ ने आठ आठ एटले कि चार सेंट आठमो कापो छे एटले चार सेंटीमीटर अने आठ एम एम आवी रीते आवे बराबर। तो अहीं तमारू आंसर शू आवशे जो अहीं छे कि अरे आ पेन्सिल त्रण सेंटीमीटर अने छ मिमी लांबी छे जे मैं तमने पहला कीधुं बराबर। अहीं एक आंट छे एटले कीड़ी छे ए शू कहे जुओ हूँ त्रण एम एम लांबी छू शू कहे छे हूँ त्रण एम एम लांबी छू। जुओ आमां मोटू करीने तमने बताऊँ ए त्रण एम एम लांबी कहे छे कई रीते मैं तमने पहला ज कीधुं कि कापा वच्चेनो भाग आ शू बे कापा वच्चेनो भाग शू कहेवाय एम एम तो आ एक एम एम बे एम एम अने त्रण एम एम जुओ तो ए केटला एम एम लांबी त्रण एम एम लांबी
હવે તમને ખ્યાલ આવી ગયો હશે. અહીંયા શું કહે છે, પરંતુ હું વધારે લાંબી છું. આ જે આંટ કે ને એવું કહે છે, હું વધારે લાંબી છું. એક સેન્ટીમીટરનો 7/10મો ભાગ, અથવા તો એને શું કહેવામાં આવે, 7/10. જો હવે એક વસ્તુ મેં તમને અહીંયા શીખવાડી દઉં કે એકના છેદમાં 10મો ભાગ હોય, એટલે કે 10 કાપામાંથી આ કેટલો કાપો, પહેલો કાપો, તો તેને શું કહેવાય, 1 mm. જે મેં તમને પહેલાં કીધું, પહેલા કાપાને 1 mm, હવે બીજો કાપો હોય તો 2 mm, હવે ત્રીજો કાપો હોય તો કે 3 mm, બરાબર. તો અહીંયા શું છે, 1 સેન્ટીમીટરનો 7/10મો કાપો, તો કે 7મો કાપો, તો અહીંયા શું આવશે, 7 mm. ખ્યાલ આવે છે અહીંયા, અહીંયા શું આવશે, 7 mm આવશે, બરાબર છે. તો જુઓ કેટલા mm અહીંયા થશે, તો કે અહીંયા થશે 7 mm થશે. અહીંયા જુઓ, સેન્ટીમીટરના 10મા ભાગને 0.1 સેન્ટીમીટર કહીશું, બરાબર. કારણ કે તમને ખબર જ છે કે 1 સેન્ટીમીટર હોય, એનો 10મો ભાગ હોય, તો શું કહેવાય, 0.1 કહેવાય ને, સેન્ટીમીટર કીધું છે, બરાબર છે. અહીંયા જુઓ, 0.1 સેન્ટીમીટર વંચાઈ 1 મીમી. હવે અહીંયા જુઓ, આ વસ્તુ જુઓ, મેં તમને mm શીખવાડ્યું, બરાબર. એકના છેદમાં 10, એને mmમાં લખવું હોય તો 1 mm કે પહેલો કાપો છે, પણ અહીંયા શું કીધું છે, 1 mm એ 0.1 સેન્ટીમીટર જેટલું હોય. હવે અહીંયા શું કીધું, 1 mm, એક પહેલો કાપો, 0.1 આ ડાયરેક્ટ સેમી કીધું છે, તો એનો મતલબ 2 mm કેટલું હોય, 0.2 સેમી હોય. આ બધી વસ્તુ તમારે યાદ રાખવી પડશે. 3 mm કેટલું હોય, 0.3 સેન્ટીમીટર હોય. 4 mm કેટલું હોય, 0.4 સેમી હોય, બરાબર છે. અહીંયા આ સિમ્પલ વસ્તુ છે. જો mmને સેન્ટીમીટરમાં ફેરવવું હોય ને, તો 0.2 આવે, એટલી વસ્તુ યાદ રાખો. શું યાદ રાખો, mmને તમારે જ્યારે સેન્ટીમીટરમાં ફેરવવું હોય, તો અહીંયા 0.2 લખાય, કારણ કે સેન્ટીમીટર છે, બરાબર છે, 0.2 લખાય. પણ જ્યારે આપણે mmમાં ફેરવો હોય, તો 0.2 આવતા નથી. તમે જો પહેલો કાપો તો 1 mm, બીજો કાપો તો 2 mm, ત્રીજો કાપો તો 3 mm. પણ આપણે જ્યારે સેન્ટીમીટરમાં એને ફેરવીએ છીએ, ફક્ત અને ફક્ત એકમ સેન્ટીમીટર લખીએ, ત્યારે 0.2 લખાય. 0.2નો મતલબ શું છે, કે તમે ધારો કે ધારો કે પેન્સિલની લંબાઈ આપણે આગળ જોઈ, 3.6 સેન્ટીમીટર. આનો મતલબ 3 સેન્ટીમીટર અને આનો 6 mm. તમે આ, કારણ કે 3 કરતાં વધારે હતી ને, એટલે 0.2 પછી આ જે આંકડો હોય ને, તે શું દર્શાવે, તમારો mm દર્શાવે, બરાબર છે. 0.2 પછીનો, બધી વસ્તુ નોટ કરીને રાખજો, 0.2 પછીનો આંકડો શું દર્શાવે, mm દર્શાવે, બરાબર છે. કાં તો તમે આ રીતે લખી શકો અલગ પાડીને, કાં તો તમે ભેગું પાડીને 0.2 રીતે લખી શકો. એટલે સિમ્પલ છે, હજુ હું વાંચતા તમને શીખવાડું. જુઓ, ડાયરેક્ટ સેન્ટીમીટરમાં હોય ને, તો જુઓ અહીંયા 3 પછી જેટલા કાપા હોય, તો 3 પોઈન્ટ લખી દેવાના, બરાબર. જુઓ, 3 પછી, ધારો કે 3 પછી કાપો છે, 8મો કાપો, તો 3.8 પછી સેન્ટીમીટર જ લખવાનું, બરાબર. તો આને શું વંચાય, આને છૂટું પાડીએ તો 3 આ સેન્ટીમીટર દર્શાવે, ને આ મિલીમીટર દર્શાવે, 3 સેન્ટીમીટર અને 8 મિલીમીટર, એટલે કે 8મો કાપો એવું લખે ને. હવે તમને આવું આ બોલો, 6.8 સેન્ટીમીટર, બરાબર. તો આને શું, આ શું દર્શાવે, 6 સેન્ટીમીટર અને 8 મિલીમીટર, બરાબર. 6 પછી 8મો કાપો કહેવાય. હવે 9 પછી ત્રીજો કાપો, તો એને કેવી રીતે લખાય, 9.3 સેન્ટીમીટર. સેન્ટીમીટરમાં લખવું હોય તો આ રીતે, બરાબર છે. ચાલો હવે આપણે આગળ જોઈએ, આ પેન્સિલની લંબાઈ કેટલી છે. હવે તમે મને જાતે કહો, અહીંયા જાતે ડિસાઇડ કરો, મારા કહેતા પહેલાં, કે આ પેન્સિલની લંબાઈ અહીંયા mm, ફક્ત ને ફક્ત mm પૂછ્યું છે. mm હોય તો કોઈ 0.2 લખાય નહીં, બરાબર છે. અહીંયા શું છે, mm, તો કેટલામો ભાગ છે, કેટલામો કાપો છે, જુઓ 6ઠો કાપો,
तो कीधु एक काप हो तो 1 mm, 2 काप हो तो 2 mm, तो अँ छठो काप तो के 6 mm। हवे सेंटीमीटर में तेनी लंबाई आपणे अगाउ ज जोयुं, हमणां ज जोयुं 1 mm, तो एमां 0.1 सेंटीमीटर हतुं। तो अँ 2 mm हो तो 0.2 सेंटीमीटर, तो 6 mm हो तो अँ के सेंटीमीटर 0.6 सेंटीमीटर। बराबर छे? आई होप तमने ख्याल आई गयो हशे। बहु समझवावाळी वस्तु छे सेंटीमीटर अने मिलीमीटर, पण खाली तमने अहींया मापवानुं छे एटले मैं तमने समझावी दीधुं। बराबर के मापवानुं केवी, जो वच्चेना कापा आवी रीते वच्चेना कापा होय तो तेने पॉइंटमां लखाय छे ने एने मिलीमीटर कहेवाय छे, ए वस्तु तमने अहींया समझावामां आवी छे। बराबर, आ जेटला पण क्वेश्चनना आंसर छे ने मैं होमवर्क એમને અલગથી મેં PDF કે ફોટા મેં મોકલતી નથી, પણ તમારે હોમવર્ક આ જે ટેક્સ્ટબુકમાં તમારે જે ક્વેશ્ચનો આપેલા હોય ને એ જ તમારે હોમવર્ક તરીકે નોટબુકમાં લખવાના હોય છે। એટલે અલગથી જો હોમવર્ક હોય તો મેં અલગથી તમને હોમવર્ક આપીશ, બાકીને જે હોમવર્ક અલગથી ના આપેલ હોય તો તમારે ટેક્સ્ટબુકના ક્વેશ્ચન આન્સર જ નોટબુકમાં તમારે લખવાના। બરાબર છે? હવે આગળ આવે છે દેડકા વિશે। જુઓ, તમે દેડકા જોયા છે, તમે કેટલા ભિન્ન પ્રકારના દેડકા જોયા છે? શું તમે તમામ દેડકાની લંબાઈ સરખી, શું તે તમામ દેડકાની લંબાઈ સરખી છે તમે જોયા હોય? કોઈ નાનું હોય, કોઈ મોટું હોય। બરાબર, અહીંયા 2 ઉદાહરણ તમને આપ્યા છે, સોનેરી દેડકો અને વિશાળ એટલે કે મોટો દેડકો। સોનેરી દેડકો જોઈએ તો કે આ પ્રકારના દેડકા વિશ્વમાં સૌથી ઓછી લંબાઈના હોય, સૌથી નાની। તેમની લંબાઈ 0.9 સેન્ટીમીટર। હવે ચાલો મને કહો 0.9 સેન્ટીમીટર એટલે કેટલા mm? મેં તમને કીધું હતું 1 mm બરાબર 0.1 સેન્ટીમીટર, આપણે આગળ જોયું 0.1 સેન્ટીમીટર, 2 mm 0.2 સેન્ટીમીટર, એટલે અહીંયા જુઓ 0.1 સેન્ટીમીટર એટલે કેટલા mm? 1 mm, તો અહીંયા 0.9 સેન્ટીમીટર એટલે કેટલા mm? 9 mm। બરાબર, ચાલો અનુમાન કરો કે આવા કેટલા દેડકા તમારી નાનકડી આંગળી પર બેસી શકે। બરાબર છે? ચાલો, તેમાં તો તમારે શું કરવાનું કે તમારે તમારી આંગળી ફિંગરને તમારે ફૂટપટ્ટીની મદદથી તમારે માપવાની ને પછી જોવાનું કેટલા દેડકા આવા બેસી શકે। હવે અહીંયા મોટો દેડકો છે કે પરંતુ દેડકાની તમામ જાતિઓમાં આ સૌથી લાંબો દેડકો છે। તેની લંબાઈ આશરે 30.5 સેન્ટીમીટર જેટલી હોઈ શકે। 30.5 એટલે 30 સેન્ટીમીટર અને 5 mm। બરાબર છે? ચાલો હવે અહીંયા જુઓ ક્વેશ્ચનના આન્સર, ક્વેશ્ચન છે એના આન્સર જોઈએ। 0.9 સેમી એટલે કેટલા? તે ખાલી જગ્યા મીમી જેટલું એ તો મેં તમને પહેલાં જ કીધું, 0.9 સેમી એટલે 9 mm, જેને આપણે 1 સેમીના 10મા ભાગમાંથી 9 ભાગ, 0.9 એટલે અહીંયા 0થી સ્ટાર્ટ થયું હશે ને 1, એટલે 1 2 3 4, આ 5 6 7 8 અને આ 9, એટલે કે 9મો ભાગ, એટલે જુઓ આ 1 ભાગ, આ 2 3 4 5 6 7 8 અને આ 9 અહીંયા સુધીને હશે। બરાબર, તો આને શું કહેવાય? 9 mm। ચાલો, આથી 30.5 સેમી એ મેં તમને હમણાં જ કીધું, 30.5 સેમી એટલે 30 સેમી અને 5 mm। બરાબર, આ બધી ખાલી જગ્યાઓ તમારા નોટબુકમાં લખવાની છે। હવે જુઓ આશરે કેટલા મોટા દેડકા પૂછું છું, એટલે કે આ 1 મીટરની ફૂટપટ્ટી પર ગોઠવી શકાય। હવે 1 મીટર, તમને સૂત્ર આવ્યું હોય કે ના આવ્યું હોય ખબર નહીં, હું તમને એક સૂત્ર કહી દઉં, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર। 1 મીટર ક્યારે થાય? જ્યારે 100 સેન્ટીમીટર થાય ને, અહીંયા તમારી સ્કેલ 15 સેન્ટીમીટર કે 30 સેન્ટીમીટરની હોય, મોટી સ્કેલ તો 30 સેન્ટીમીટરની હોય, પણ 1 મીટર ક્યારે થાય? 100 સેન્ટીમીટર હોય ને ત્યારે 1 મીટર થાય। બરાબર, તો અહીંયા શું પૂછ્યું છે કે કેટલા મોટા દેડ કે આશરે કેટલા મોટા દેડકા
एक મીટરની ફૂટપટ્ટી પર ગોઠવી શકાય. એટલે કે ધારો કે આ ફૂટપટ્ટી છે તો એક દેડકો, બીજો દેડકો, ત્રીજો દેડકો, ચોથો દેડકો, એવા તમારી 100 સેન્ટીમીટરની ફૂટપટ્ટી હોય તો કેટલા દેડકા તમે ગોઠવી શકો. તો જુઓ, જે મોટો દેડકો છે બરાબર એની લંબાઈ કેટલી છે? 30.5. તો આપણે તો 100 સેન્ટીમીટર ઉપર ગોઠવવાના ને બરાબર. તો 100 સેન્ટીમીટર સુધીને થવું જોઈએ. તો 30.5નો બીજો દેડકો, 30.5નો ત્રીજો દેડકો સરવાળો કરો, કેટલો થાય? 45, 15, 1 અને 43, 9. 91.5 તો અહીંયા જ થઈ જાય, 91.5 તો અહીંયા જ થઈ જાય બરાબર. તો એટલે 100 સેન્ટીમીટરની નજીક જ આવી જાય. તો કેટલા દેડકા તમે ગોઠવી શકો? 3 દેડકા તમે ગોઠવી શકો બરાબર છે. મેં ફરી લખું અહીંયા, આ 9, આ 30, આ 5, આ આપણે જોયું 3 દેડકા. હવે જો તેઓને એક હરોળમાં ગોઠવવામાં આવે તો તે કેટલા નાના દેડકા 1 મીટરની જગ્યા રોકે? હવે 1 મીટર ખબર જ છે, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. એટલે 100 સેન્ટીમીટરની જગ્યા રોકે. હવે નાના દેડકાની લંબાઈ કેટલી? 0.9 સેમી. 0.9 સેમી એટલે બરાબર 1 સેન્ટીમીટર તમે જો લઈ લો એને તો સિમ્પલ જ છે. આશરે કેટલા? 110 સેન્ટીમીટર એટલે 110 દેડકા તમે એના ઉપર ગોઠવી શકો આશરે બરાબર. આશરે કેટલા? 110. કારણ કે અહીં સિમ્પલ જ છે, 0.9 સેન્ટીમીટરનો દેડકો હોય એટલે 1 સેન્ટીમીટરની જગ્યા રોકે તો એવા તો કેટલા 110 દેડકા તમે ગોઠવી શકો બરાબર છે. ચાલો આગળ અહીંયા મહાવરો છે. હવે તમે જાતે જ અહીંયા, હવે જાતે તમે અહીંયા પહેલાં કરો, આટલું જે સમય જાને વિડીયો પછી જુઓ, અને આ મહાવરો તમે જાતે પહેલાં કરો. એમાં શું આવે તો જુઓ, ખીલીની લંબાઈ 2 સેન્ટીમીટર અને કેટલા એમએમ છે? અહીંયા જુઓ કેટલો કાપો છે, કાઉન્ટ કરો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો કેટલા છે? 9 એમએમ. અને આને તમારે સેન્ટીમીટરમાં લખવું હોય તો 2 પોઈન્ટ છે એટલે 2 પોઈન્ટ અને કેટલો કાપો? 9મો કાપો, 2.9 સેન્ટીમીટર બરાબર છે. ચાલો હવે આગળ અહીંયા આવે છે, આ ભીંડાની લંબાઈ ખાલી જગ્યા સેમી અને ખાલી જગ્યા એમએમ છે, જેને આપણે ખાલી જગ્યા સેમી પણ લખી શકીએ. તો જુઓ, તમને હંમેશા મેં અગાઉ પણ એક વસ્તુ કીધી કે આપણે જ્યારે કોઈ વસ્તુને માપીએ ફૂટપટ્ટીથી તો એના અહીંયા 0 અંકથી માપવાની, પણ અહીંયા શું છે, 1 અંકથી આપેલી છે ને એટલે 1 અંક આગળ છે બરાબર. તો કેમ આપણે આને 1ને 0 બનાવી દઈએ, અને 1, અને 2, અને 3, અને 4, અને 5, અને 6, અને 7, અને 8, અને 9. કારણ કે 1 સેન્ટીમીટર શું છે આપણી અહીંયા આગળ છે બરાબર. તો આપણે અંકને આગળ લઈ જઈએ, ખ્યાલ આવી ગયો? એટલે જ્યાં 1 હોય ત્યાં 0 માનવાનું, 2 હોય ત્યાં 1 માનવાનું, 3 હોય ત્યાં 2 માનવાનું બરાબર છે. કાં તો તમે આ સ્કેલ નહીં તો ડાયરેક્ટ તમે તમારી સ્કેલ લઈને ફૂટપટ્ટીથી અહીંયા માપી શકો છો ડાયરેક્ટ 0 લઈને બરાબર. કેટલું લાંબુ છે અહીંયા જુઓ, એની આવે છે અહીંયા, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા કેટલી આવે છે. અને અહીંયા આમ આમ લેશો ને સીધી તો ત્રીજા કાપા સમથિંગ આવશે, એટલે 9 છે, 9 પોઈન્ટ છે. તો આપણે જોયું હતું 1 આગળ, તો કે 8 સેન્ટીમીટર અને 3. તો અહીંયા તમે સેન્ટીમીટરમાં લખો તો 8.3 સેન્ટીમીટર બરાબર છે. આ રીતે તમે લખી શકો છો. ચાલો જાતે માપજો. આ પાના પર આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને મીણબત્તી 1 તથા મીણબત્તી 3 ની લંબાઈ વચ્ચેનો તફાવત શોધો બરાબર છે. મીણબત્તી 1 અને મીણબત્તી 3. હવે જુઓ, તમારે કશું નહીં કરવાનું આમાં, ફક્ત ને ફક્ત તમારે શું કરવાનું છે, આ જે મીણબત્તી આપેલી છે ને, હવે જો મીણબત્તી 1 છે એટલે તમારે સ્કેલને કઈ મૂકવાની? અહીંયા મૂકવાની. અહીંયાથી તમારે આટલું અંતર માપવાનું, એ તમારે અહીંયા લખવાનું બરાબર. એને સેન્ટીમીટરમાં ફેરવીને અહીંયા લખવાનું. ધારો કે આટલી લંબાઈ તમારી અહીંયા જોઈ શકો છો, તો અહીંયા 1, 2, 3, 4, 5 તમારી ધારો કે 5.6 સમથિંગ આવે બરાબર. તો
અહીંયા આ વસ્તુ સેન્ટીમીટરમાં લખવાની, ને અહીંયા હું 5 સેન્ટીમીટર અને 6 મીમી એવી રીતે લખવાનું. અહીંયા શું આવે, 5 સેન્ટીમીટર અને 6 mm, બરાબર. આ એક બોક્સમાં લખવાનું, ને અહીંયા 5.6 સેન્ટીમીટર આવી રીતે લખવાનું. પણ જો જ્યોત તમને જ્યોત એક, તો એ કેટલાની, અહીંયાથી તમારે આ તમારી મીણબત્તી જોઈ લેવાની. એક ક્રમ મેં તો ખાલી જસ્ટ બતાવું છું. જ્યોત પૂછે તો આ ટોચ ઉપરથી અહીંયા આટલે સુધીને તમારે, અહીંયાથી આટલે સુધીને તમારે ફૂટપટ્ટીથી માપવાનું, બરાબર છે. આ તમારું હોમવર્ક, આ તમારે જાતે કરવાનું, બરાબર છે. તો આપણે અહીંયા સુધીને રાખીએ. હવે જે નેક્સ્ટ છે પેજ, અને નેક્સ્ટ જે આ જે છે રંગ પૂરો, ને એ વસ્તુ હવે આપણે આગળ જોઈશું.